નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું પાર્થસર નોબલ ગ્રુપ ઓફ સ્કૂલ તેમજ વાસુદેવ વિદ્યાલય ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડિયોમાં આપણે ચેપ્ટર નંબર 8 ગતિ વિશે વાત કરતા હતા, બરાબર? જેના ગયા વિડિયોમાં આપણે સૌપ્રથમ અંતર અને સ્થાનાંતર વિશે વાત કરી, ત્યાર પછી નિયમિત ગતિ અને અનિયમિત ગતિ વિશે વાત કરી, તેમજ તેના ઉદાહરણની પણ માહિતી આપણે મેળવી હતી, બરાબર? તો હવે આપણે એમાં વધુ આગળ વધતા આજે આપણે ચર્ચા કરીશું ઝડપ વિશે. શું છે? ઝડપ. તો ઝડપની થોડી ઘણી માહિતી તો તમારી પાસે હશે જ કે આપણે ઝડપ કોને કહીએ છીએ, બરાબર? અથવા ઝડપ કોને કહેવાય, બરાબર છે? તો ઝડપની વ્યાખ્યા વિશે સૌપ્રથમ આપણે ચર્ચા કરીએ. ગતિમાન પદાર્થે એકમ સમયમાં કાપેલ અંતરને તે પદાર્થની ઝડપ. સૌપ્રથમ વ્યાખ્યાની અંદર ગતિમાન પદાર્થની વાત કરવામાં આવે છે કે પદાર્થ કેવો છે? ગતિમાં છે. ગતિમાન પદાર્થે એકમ સમયમાં, સમય નક્કી છે, કાપેલ અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય. એટલે કે કોઈ નિશ્ચિત સમયગાળો હોય અને અંતરે કેવું હોય? નિશ્ચિત હોય, બરાબર? ત્યારે તેને શું કહેવાય? ની ઝડપ કહેવાય કે ભાઈ કોઈ નિશ્ચિત સમયગાળામાં નિશ્ચિત અંતર કાપતો. જેમ કે એક્ઝામ્પલ તરીકે જોઈએ કે ભાઈ આપણે અમદાવાદથી રાજકોટથી અમદાવાદ છે, આપણે અત્યારે 200 કિલોમીટર ગણી અને તે આપણે 4 કલાકમાં પૂરું કર્યું. 200 કિલોમીટર અંતર કાપતા આપણને 4 કલાકનો સમય લાગ્યો, બરાબર છે? તો હવે આપણે તેની ઝડપ ગણી શકીએ, બરાબર? તો ઝડપ શોધવા માટે એક સૂત્ર છે, બરાબર? તો તેની વાત કરીએ પહેલા. ઝડપ, બરાબર? ઝડપ એને દર્શાવવામાં આવે છે v વડે. v એટલે વેલોસિટીની સંજ્ઞા છે, v, બરાબર? ઝડપને v વડે દર્શાવવામાં આવે છે. અંતર છે તો તેને s વડે અને સમય એને દર્શાવવામાં આવશે આપણે t વડે. s ના છેદમાં t એટલે કે પદાર્થે કાપેલું અંતર છેદમાં તે અંતર કાપવા માટે લાગતો સમય. એને ટૂંકમાં આપણે s ના છેદમાં t વડે પણ દર્શાવી શકીએ. અંતર છે તેને s વડે દર્શાવવામાં આવે છે અને સમય છે તેને t વડે દર્શાવવામાં આવે છે, બરાબર? તો આપણે કોઈ પણની ઝડપ શોધવી હોય તો આ સૂત્રની મદદથી શોધી શકીએ. અને આપણે જે આ ચેપ્ટર છે તેમાં ઘણા બધા દાખલા આવશે, તો સૂત્ર ખાસ આવું કરવાનું રહેશે કારણ કે ઘણા પદાર્થની ઝડપ આપણે ગોતવાની આવશે. ચલો એક્ઝામ્પલ મેં તમને આપ્યું તો આપણે એની ઝડપ કાઉન્ટ કરીએ. ચલો આપણે વાત કરીએ કે અમદાવાદથી રાજકોટ, એટલે કે ચલો આપણે રાજકોટ લખું તો અમદાવાદ, બરાબર? ડિસ્ટન્સ, અંતર કેટલું છે? 200 કિલોમીટર, બરાબર? હવે એને પહોંચવા માટે સમય કેટલો લાગ્યો? 4 કલાક, એટલે કે આવતા, બરાબર? તો આની આપણે ઝડપ ગોતવી હોય, બરાબર છે? તો તમે કહી શકો કે ભાઈ 50, 4 × 20 ને પાછળ શૂન્ય એટલે 50 કિલોમીટર થઈ. અહીં ઝડપ કેટલી થઈ? 50 કિલોમીટર/અવર, એટલે કે 1 કલાકમાં 50 કિલોમીટર અંતર કાપે તો આપણે અમદાવાદ પહોંચવા માટે 4 કલાકનો સમય લાગે, બરાબર? આવી રીતે તમે કોઈ પણ પદાર્થ છે તેની ઝડપ ગણી શકો. જો તેનો કાપેલું અંતર અને જો સમય આપણને ખબર હોય તો તે પદાર્થની ઝડપ આપણે શોધી શકીએ. તેના SI એકમ બે પ્રકારના છે. એક છે કિલોમીટર/અવર. જ્યારે કિલોમીટરનો એકમ આવશે ત્યારે આવરમાં લેવામાં આવશે કે કલાકમાં આવશે. અને જ્યારે મીટર અને સેકન્ડમાં અંતર આપ્યું છે, મીટરમાં આપ્યું છે ત્યારે આપણે મીટર પ્રતિ સેકન્ડ, એટલે કે બે એકમ છે. કિલોમીટર/અવર એનો મોટો એકમ છે અને મીટર પ્રતિ સેકન્ડ એનો નાનો એકમ છે, બરાબર? તો ખાસ બે એકમ અને આ સૂત્ર છે એનો ઉપયોગ આપણે દાખલામાં કરવામાં આવશે. એટલે ખાસ સૂત્ર ખૂબ અગત્યનું છે કે ઝડપ બરાબર પદાર્થે કાપેલું અંતર છેદમાં તે માટે લીધેલો સમય, બરાબર? એની મદદથી આપણે દાખલા ગણીશું. અને ખાસ એકમ
કોઈ પણ તમે દાખલા ગણશો તો એમાં જે એકમ છે એ ખૂબ અગત્યનું છે, બરાબર. કોઈ પણ તમે દાખલા આગળ ગણશો, બરાબર, તો આન્સર આવી જશે, તો આન્સર આવ્યા પછી પણ એનો એકમ જે હોય તે લખવો ફરજિયાત છે. જો એકમ જે તમારો આન્સર છે મીટર પ્રતિ સેકન્ડ હોય તો મીટર પ્રતિ સેકન્ડ, કિલોમીટર પર આવર હોય તો કિલોમીટર પર આવર લખવું ખૂબ અગત્યનું છે. તો જે છે તેની ઝડપ આપણે કહી શકીએ, બરાબર. એકમ આમાં ખૂબ અગત્યના રહેશે. ઝડપ વિશે આપણે ખબર પડી ગઈ. હજી એક બીજી વ્યાખ્યા છે તેના વિશે ચર્ચા કરી. નેક્સ્ટ વ્યાખ્યા છે આપણી સરેરાશ ઝડપ, બરાબર. એવરેજ વેલોસિટી, એવરેજ એટલે કે આપણે કોઈ પણ એવરેજ કાઢી સરેરાશ કાઢી, બરાબર, એને કહેવાય આપણી સરેરાશ ઝડપ. તો પદાર્થે કાપેલ અંતર, કોઈ પદાર્થ છે તેને અંતર કાપ્યું, પદાર્થે કાપેલ અંતર અને તે અંતર કાપવા માટે લાગતા કુલ સમયના ગુણોત્તરને તે પદાર્થની સરેરાશ ઝડપ. તે ઝડપ છે એ કરતા થોડુંક અલગ છે, બરાબર. જોઈએ પહેલા આપણે શું કીધું કે પદાર્થે કાપેલ અંતર, કોઈ પદાર્થ છે શું કહે અંતર કહ્યું, અને તે અંતર કાપવા માટે લાગતો કુલ સમય, અંતર છે તે લાગતો શું છે એનો કુલ સમય ના ગુણોત્તરને પહેલા એનું અંતર આપણે જોશે અને એના જે ટોટલ સમય છે તેની વાત કરવાની છે, બરાબર. કુલ સમય એનો ગુણોત્તર થશે, બરાબર. અને જે આન્સર આવશે એને કહેવાય સરેરાશ ઝડપ. હવે એનું આપણે કોઈ પણ પદાર્થની સરેરાશ ઝડપ ગોતવી હોય તો તેના માટે આપણી પાસે એક સૂત્ર છે, તેની વાત કરીએ. સરેરાશ ઝડપ એને v, પછી નીચે a અને v, સ્મોલ a છે અને v છે. av એટલા માટે કે એવરેજ, સરેરાશ ઝડપ છે, બરાબર. ઝડપની સંજ્ઞા v છે અને av એટલે કે સરેરાશ ઝડપ, બરાબર. તો પદાર્થે કાપેલ કુલ અંતર, પદાર્થે કાપેલ કુલ અંતર તેમજ તે અંતર કાપવા માટે લાગતો કુલ સમય, કોઈ પદાર્થે કેટલું અંતર લેવું છે તે અંતર કાપવા માટે લાગતો સમય. આની મદદથી આપણે સરેરાશ ઝડપ ગોતી શકીએ. તો આગળ દાખલા આપણે સરેરાશ ઝડપના પણ આવશે. એની સંજ્ઞામાં વાત કરીએ તો VAB અને અંતર છે તો s અને સમય છે t, અને એના SI એકમ છે મીટર પ્રતિ સેકન્ડ અને કિલોમીટર પર આવર. આપણે એક એક્ઝામ્પલ જોઈએ કે એવરેજ કેવી રીતના ગોતવું, સરેરાશ ઝડપ કેવી રીતના ગોતવું. તો જો આપણે લખ્યું છે કે 5 સેકન્ડમાં એક પદાર્થ 30 મીટરનું અંતર કાપે છે. 5 સેકન્ડ છે ને સમયગાળો કેટલો, અંતર કેટલું છે 30 મીટર. 15 સેકન્ડ છે ને બીજું 30 મીટર, એટલે કે પહેલી 5 સેકન્ડ હતી ને ત્યારે 30 મીટરનું અંતર કાપ્યું અને પાછું બીજી વાર 30 મીટર અંતર કાપવું હતું. તેનો સમયગાળો કેટલો લાગ્યો એને 15 સેકન્ડ, બરાબર. સમયગાળો વધી ગયો, અંતર સરખું છે, બરાબર. એટલે એવું જરૂરી નથી, બરાબર. આ તો આપણે એક એક્ઝામ્પલ લીધું છે. કદાચ કોઈ છે તો 5 કિલોમીટર 5 સેકન્ડ છે એમાં 10 મીટરનું અંતર કાપે, કોઈ છે તો 10 સેકન્ડમાં 20 મીટરનું અંતર કાપે, બરાબર. અંતર અલગ અલગ હોય, બરાબર. એટલે સમય પણ અલગ અલગ, પણ બધાનો અંતે શું કરવાનું થશે સરવાળો, ટોટલ કે જેટલું અંતર કાપ્યું એ બધાનો સરવાળો પ્લસ જેટલો સમય લાગ્યો હોય એ બધાનો સરવાળો. જેમ કે આપણે 5 સેકન્ડમાં 30 મીટર અને 15 સેકન્ડમાં 30 મીટર, તો કુલ અંતર આપણે કેટલું લાગ્યું 60 મીટર લાગ્યું અને કુલ સમય આપણે કેટલો લાગ્યો 20 સેકન્ડ. હવે મારે આની સરેરાશ ઝડપ ગોતવી હોય તો હું સૂત્ર શું મૂકીશ કે ભાઈ VAB બરાબર કુલ અંતર કેટલું છે આપણી પાસે, કુલ અંતર આપણી પાસે 60 મીટર, તો હું મૂકીશ 60 મીટર અને કુલ સમય કેટલો છે આપણી પાસે 20 સેકન્ડ, બરાબર. તો શું થશે 3 થયું, શું થશે 3 થશે 3 મીટર પ્રતિ સેકન્ડ. એટલે કે જે આન્સર આવશે એ આપણો કેટલો આવશે 3 મીટર પ્રતિ સેકન્ડ. એટલે કે આની એવરેજ ઝડપ કેટલી થઈ 3 મીટર પ્રતિ સેકન્ડ. એટલે કે તે 1 સેકન્ડમાં 3 મીટર જેટલું અંતર કાપે, બરાબર. એની સરેરાશ ઝડપ થઈ કહેવાય. તો આની મદદથી આપણે સેકન્ડમાં જોયું, કદાચ તમને મિનિટમાં પણ આપે અને આવરમાં પણ આપે, કલાકમાં પણ આપે, બરાબર. તો કોઈ પણ માટે આપણે સરેરાશ ઝડપ ગોતી શકીએ છીએ, બરાબર. તો ઝડપ અને સરેરાશ ઝડપ જે બંનેના સૂત્ર છે તે ખાસ યાદ રાખવા, તેમજ બંનેના એકમ છે
તે યાદ રાખવા ખૂબ જરૂરી. જો આપણે 3 જવાબ આવ્યો તો 3 પરંતુ મીટર પ્રતિ સેકન્ડ લખવું ખૂબ જરૂરી છે. બરાબર, તેના વગર ઝડપ મેળવી કહેવાય નહીં. એકમ ખૂબ અગત્યના છે. તો આજે જે આપણે ઝડપ અને સરેરાશ ઝડપ છે એની મદદથી આપણે જે હવેનો ઉપયોગ નેક્સ્ટ ઉદાહરણ આવે છે તે ઉદાહરણ પણ આગળ આપણે શીખીશું. તેમજ આગળના બીજા બધા દાખલા છે તેમાં પણ આ સૂત્રનો ઉપયોગ કરવાનો રહેશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ એની વ્યાખ્યા તેમજ સૂત્ર અને એના એકમ ખાસ લખી અને પાકા કરવાના રહેશે. વધુ જે છે તે આપણે આવનારા વિડીયોમાં જોશું. થેન્ક યુ.